નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું સ્પાઇસી અને ટેસ્ટી એવું ફેમસ સ્ટ્રીટ ફૂડ જે છે તવા પુલાવ. મિત્રો, આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી તમને મારી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મિત્રો, આ પુલાવ બટરમાં બને તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, માટે તવા પર સૌપ્રથમ આપણે લઈશું બટર. આ હોમમેડ બટર છે. મિત્રો, હું અહીં 1.5 ટેબલસ્પૂન જેટલું બટર લઉં છું. સિઝનિંગ વખતે મસાલા દાજી ન જાય એટલા માટે સાથે હું એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ, જે ટોટલી ઓપ્શનલ છે. મિત્રો, પુલાવમાં બટરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે માત્ર બટરમાં પણ આ પુલાવ બનાવી શકો છો. બટર મેલ્ટ થતા તેમાં એડ કરીશું સૂકું લાલ મરચું, તમાલપત્ર અને 2 લવિંગ, જેને આપણે તોડીને એડ કરીશું. હવે તેમાં એડ કરું છું 1 કપ કાંદા, જેને મેં લાંબા કટ કરી લીધા છે. સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો સેટ કરીને આ સિઝનિંગ કરીશું. કાંદાની સાથે જ હું એડ કરું છું મીઠું સ્વાદ મુજબ. કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા રહી અને આ કાંદાને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે. અહીં કાંદાનો કલર સરસ બદામી આવી ગયેલ છે. તો હવે તેમાં એડ કરીશું 1/2 ટેબલસ્પૂન લસણની પેસ્ટ, 1/2 ટેબલસ્પૂન આદુની પેસ્ટ, બારીક કાપેલું 1 લીલું મરચું. હવે લસણ તેમજ કાંદાને સારી રીતે સાતળી લઈએ, જેથી તેમાં રહેલી કચાશ દૂર થાય. લસણ સાંતળાઈ જતાં હું એડ કરું છું 1/4 કપ બારીક કાપેલા ગાજર, 1/4 કપ બારીક કાપેલ કેપ્સિકમ તેમજ 1/4 કપ લીલા વટાણા. હવે ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે આ બધું ચડવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે ચેક કરીશું અને મિક્સ પણ કરતા રહીશું. થોડી જ વારમાં અહીં આપણે જોઈ શકીએ છીએ કે વટાણા દાણા પર સરસ ડિઝાઇન ઉપસી આવેલ છે અને બીજા શાકભાજી પણ સોફ્ટ પડી ગયેલ છે. હવે તેમાં એડ કરીશું 1/4 ટેબલસ્પૂન જેટલી હળદર. હળદરને આપણે પહેલા જ એડ કરીશું, જેથી જેમાં રહેલી કચાશ દૂર થાય. સારી રીતે મિક્સ કરીએ. હળદર મિક્સ થતાં જ એડ કરું છું 1 ટેબલસ્પૂન પાવભાજી મસાલો, જેના વગર તવા પુલાવનો ટેસ્ટ જ અધૂરો છે. મિત્રો, આટલી ક્વોન્ટિટીમાં મેં માત્ર 1 ટેબલસ્પૂન મસાલો લીધેલ છે. તમે સ્વાદ મુજબ ક્વોન્ટિટી વધઘટ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે તેમાં એડ કરીશું બારીક કટ કરેલા ટમેટા, જે મેં 1 કપ લીધેલ છે. સાથે જ એડ કરું છું 1 ટેબલસ્પૂન લાલ મરચું. અહીં આપણે સરસ સ્પાઇસી અને મસાલેદાર ભાજી તૈયાર કરવાની છે. ફરી ઢાંકણ ઢાંકીને આ બધું ટમેટા સોફ્ટ પડે ત્યાં સુધી ચડવા દઈએ. આપણે એડ કરેલા ટમેટા સરસ સોફ્ટ પડી ગયા છે અને બધું સરસ એકરસ થઈ ગયું છે. મિત્રો, અત્યારે ખૂબ જ સરસ સુગંધ પણ આવી રહી છે. તવા પુલાવ માટેની ભાજી અહીં પરફેક્ટ છે. આ સમયે હું એડ કરું છું મીડિયમ સાઇઝનું બાફેલું 1 બટેટું. સાથે જ એડ કરું છું 1/2 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું તેમજ 1 લીંબુનો રસ. લીંબુનો રસ ઓપ્શન છે, પરંતુ તેનો ટેસ્ટ અહીં ખૂબ જ સરસ આવે છે, માટે મેં અહીં લીંબુનો રસ લીધેલ છે. ફરી બધું મિક્સ કરી લઈએ. મિત્રો, આટલી પ્રોસેસ બાદ હવે આપણે એડ કરીશું રાઈસ. મિત્રો, અહીં આપણે રાંધેલા પ્લેન રાઈસ આ તૈયાર કરેલી ભાજીમાં એડ કરવાના છે. છૂટા છૂટા મમરા જેવા ભાત ઘરે જ કઈ રીતે બનાવવા તેની રેસીપી મેં મારી ચેનલમાં અગાઉ શેર કરેલી છે. મેં અહીં કુલ 3 કપ રાંધેલા ભાત એડ કરેલ છે. સાથે જ એડ કરું છું અડધો કપ બારીક કાપેલા ફ્રેશ કોથમીર. હવે હળવા હાથે આ બધું જ મિક્સ કરવાનું છે. એવી રીતે મિક્સ કરવાનું છે કે ભાતનો દાણો તૂટે નહીં અને ભાત ભાજી સાથે સારી રીતે મિક્સ થઈ જાય. આ પુલાવને વધુ સ્પાઇસી બનાવવા માટે અહીં તમે
હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, જેનાથી આ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મેં અહીં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ. મિત્રો, સર્વિંગ માટે અહીં આપણા તવા પુલાવ તૈયાર છે. મિત્રો, તમે એકવાર ચોક્કસ બનાવજો. તવા પુલાવ બધાને ખૂબ જ પસંદ પડશે. મારી રેસીપી સારી લાગે તો એક લાઈક કરી આપણા ગ્રુપ્સમાં શેર કરી દેજો. તેમજ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.